Good morning, student. Today we will learn about the healthy newborn. Newborn healthy means ki any characteristic. कई characteristic होए तो इन जे newborn छे नवजात शिशु छे ये healthy कही सकता है. ये जोशु any care के first आपणे ज्यारे delivery थाय त्यारे एनी कई care करवानी पछी डेली एनी कई केर जे नवजात शिशु न्यूबॉर्न छे एनी कई केर करवानी ए आपणे आ टॉपिक में जोशुं. एना पछी न्यूबॉर्न एक्जामिनेशन इमिडिएट कयो एक्जामिनेशन करवानुं पछी डेली कई एक्जामिनेशन करवानुं एना पछी आपणे जोशुं के जे नॉर्मल न्यूबॉर्न हेल्धी बेबी छे एमां जनरली कया कया कंडीशन्स आवे छे ए जोशुं. तो फर्स्ट तो आप जो है कि हेल्दी न्यूबॉर्न अ हेल्दी न्यूबॉर्न और हेल्दी इन्फंट एट द टर्म एटले शू कहे कि ए हेल्दी त्यारे होय जयरे टर्म टर्म एटले के 38 to 42 weeks ऑफ प्रेग्नेंसी बेबी डिलीवर थाय एने कहवाय हेल्दी न्यूबॉर्न. एंड एवरेज वेट एनो वेट एवरेज होय. क्राइस इमिडिएटली फॉलोइंग बर्थ एटले ज्यारे बर्थ थाय त्यारे ए इमिडिएट रड़े. एस्टाब्लिश इंडिपेन्डेंट रिधमिक रेस्पिरेशन क्विकली अडेप्ट टू चेन्ज एनवायरमेंट लाइक शू कहे छे के जे रेस्पिरेशन छे ए रिधमिक एनु एस्टाब्लिश थई गयेलू होवू जोईए रड़े त्यारे ने क्विकली ए एनवायरमेंटने अडेप्ट करी ले एने कहेवाय हेल्धी न्यूबॉर्न. इंट्रोडक्शन अने बट एमां जो बेबी नो वेट केटलो होवो जोईए तो के 3 kg 2.5 to 3.5 एटलो नॉर्मली बेबी नो वेट होवो जोईए ते हेल्धी न्यूबॉर्न. हवे न्यूबॉर्न केर Essential care of normal healthy neonate can be best provided by the mother under observation of the nursing personnel or basic primary health care providers. So, कहे छे कि जे newborn care छे ए कोना through अपाय तो के generally mother and जे nursing personnel छे एना through अपाय. About 80% of newborn babies should be kept with their mothers rather than सेपरेट नर्सरी 80% बेबी ने मधर ना जोड़े ज रखाय छे ज्यारे बीजा बेबी जे 20% छे एमां कोई भी एने कंडीशन आई जाए त्यारे बेबी ने सेपरेट करवामां आवे. हवे बे टाइपनी एवुं पूछाय कि न्यूबॉर्न केर तो देर आर मेनली टू टाइप ऑफ न्यूबॉर्न केर इमिडिएट न्यूबॉर्न केर ने डेली रूटीन न्यूबॉर्न केर. इमिडिएट एटले बर्थ पछी बेबी ने फर्स्ट कई केर आपवामां आवे तो मेंटेनेंस ऑफ टेम्परेचर एस्टाब्लिशमेंट ऑफ दी ओपन एरवे एंड सर्क्युलेशन आइडेंटिफिकेशन ऑफ न्यूबॉर्न विटामिन के इंजेक्शन एंड एंड लाइक ब्रेस्ट फीडिंग एक्सक्लूसिव ब्रेस्ट फीडिंग जयरे इनिशियल ब्रेस्ट फीडिंग आपणे स्टार्ट करवानुं. હવે ફર્સ્ટ મેન્ટેનન્સ ઓફ ટેમ્પરેચર ટેમ્પરેચર કઈ રીતે મેન્ટેન થાય તો જ્યારે બેબી ડિલિવર થાય ત્યારે બેબીને કમ્પ્લીટલી લૂછવાનું એવી કોટનથી ને સ્ટરાઇલ કોટન જે ક્લોથ છે એનાથી બેબીને લૂછી ને એને રેડિયન્ટ વોર્મરમાં ઓબીજીની પોસ્ટિંગમાં તમે થર્ડ ઇયરમાં જશો એટલે જોશો કે ડિલિવરી પછી બેબીને કમ્પ્લીટલી રેડિયન્ટ વોર્મરમાં મૂકી દે છે. સેકન્ડ છે એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ધી એરવે. મેજોરિટી ઓફ બેબીઝ ક્રાઇઝ એટ ધ બર્થ ટેક સ્પોન્ટેનિયસ રેસ્પિરેશન. મેજોરિટી બેબી છે એ ક્રાય કરે છે બર્થ થાય ત્યારે જેનાથી એનું રેસ્પિરેશન કમ્પ્લીટલી ડેવલપ થાય છે. જ્યારે બેબી ફિટસમાં હશે ત્યારે એનું રેસ્પિરેશન લાઇક એના લંગ્સ બધા ઓર્ગન બની ગયા હશે પણ એ વર્ક કરતા ક્યારે થશે જ્યારે બેબી ફર્સ્ટ ક્રાય કરશે ત્યારે. વેન ધ હેડ ઇઝ ડિલિવર્ડ એટ ધ
birth attendant immediately suction the secretion, wipe the mucus from the face and mouth and nose. શું કહે છે કે જ્યારે બેબી ડિલિવર થાય ત્યારે જે અટેન્ડન્ટ છે બર્થ અટેન્ડન્ટ એમએ સક્શન કરવાનું, સક્શન એટલે સિક્રીશનને રિમૂવલ કરવાનું. કઈ રીતે? તો પહેલાં કે ફેસ પરથી વાઇપ કરવાનું, માઉથમાંથી નોઝમાંથી સક્શન કરવાનું બેબીનું. તો આ છે ફર્સ્ટલી માઉથમાંથી, બીકોઝ માઉથમાંથી લંગ્સમાં જવાના ચાન્સીસ, ને નોઝમાંથી એ રીતે બધું જે સિક્રીશન છે મધરનું એ બધું સક્શન કરી લેવાનું જેથી એની એરવે કમ્પ્લીટલી ઓપન થઈ જાય. ઇમ્પોર્ટન્સ ઓફ સક્શન. સેવરલ નેચરલ મિકેનિઝમ હેલ્પ વિથ ધીસ. એઝ ધ ફીટસ ચેસ્ટ પાસીસ થ્રુ ધ બર્થ કેનાલ ઇઝ કમ્પ્રેસ્ડ, સ્ક્વીઝિંગ એક્સેસ ફ્લુઇડ આઉટ ફ્રોમ ધી લંગ્સ પ્રાયર લીડ ટુ ધ બેબી ટેકિંગ ઇટ્સ ફર્સ્ટ બ્રીથ. શું કહે છે? જ્યારે બેબી રડે છે ત્યારે બેબીના લંગ્સ છે એ ડેવલપ થાય છે, પણ એના લીધે શું તો કે ત્યાં પછી બેબી સક્શનિંગ કરશે એટલે સ્નીઝ કરશે, બરાબર, છીંક આવશે એને, ને એનાથી જે ફ્લુઇડ છે એ બહાર નીકળી જશે નોઝમાંથી, એટલે એની એરવે ક્લિયર થઈ જશે. ને જો વધારાના સિક્રીશન હશે તો એ રિમૂવ આઉટ આપણે સક્શન થ્રુ કરીશું. આફ્ટર ધી સેવરલ સેકન્ડ પાર્શિયલી ડિલિવર્ડ પોઝિશન ફ્લુઇડ કેન બી સીન સ્ટ્રીમિંગ આઉટ ટુ બેબીઝ નોઝ એન્ડ માઉથ. પછી સક્શનિંગ થ્રુ બેબીના નોઝમાંથી ને માઉથમાંથી જે સિક્રીશન ફ્લુઇડ છે એ રિમૂવ આઉટ કરવાનું. આ જે છે ઇન્સ્ટ્રુમેન્ટ એ મ્યુકસ સફર છે. એક્ઝામમાં પૂછાય મ્યુકસ સફર, તો જ્યારે બેબી સ્નીઝ કરે ને પછી સક્શન મ્યુકસ સફરથી સિક્રીશનને રિમૂવ આઉટ કરે, ફર્સ્ટલી નોઝમાંથી ને પછી માઉથમાંથી, જેથી એસ્પિરેશનના ચાન્સીસ ઓછા રહે. એવું પૂછે વાયવામાં કે ફર્સ્ટલી મ્યુકસ સફરથી ફર્સ્ટ કઈ પાર્ટ પરથી સક્શનિંગ કરવાનું, તો કે ફર્સ્ટલી નોઝ ધેન માઉથ. કેમ કે નોઝમાંથી સક્શન કરીએ તો ઇઝીલી એરવે ક્લિયર થઈ જાય, માઉથથી એસ્પિરેશનના ચાન્સીસ ઓછા થાય. અપઘાત સ્કોર વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. કે અપઘાત સ્કોર એટલે શું? કે એ સ્કોર જેનાથી ખબર પડે કે બેબી હેલ્ધી છે ને ક્યાં તો એને કંઈક ડિપ્રેશન છે કે બેબી ફિઝિકલી ફિટ નથી, તો એ અપઘાત સ્કોર એમાં શું કહે છે? ફર્સ્ટ રેસ્પિરેશન, હાર્ટ રેટ, મસલ સ્ટોન, રિફ્લેક્સ રિસ્પોન્સ ને સ્કિન કલર. હવે જો રેસ્પિરેશન એબસન્ટ હોય, બેબી સ્નીઝ ના કરે, તો એ ઝીરોમાં આવે. જો ઇરેગ્યુલર રેસ્પિરેશન અથવા તો સ્લો બેબી બ્રીથ લેતું હોય તો 1 સ્કોર આપવાનો, ને ગુડ ટ્રાય કરે ને એનું એટલે કમ્પ્લીટલી બ્રીથ કરે તો એ 2. સેમ હાર્ટ રેટ એબસન્ટ હોય, પછી સ્લો હોય તો 1 ને મોર ધેન 100, બરાબર, તો કે 2. મસલ સ્ટોન તો ફ્લેશિસ, શું કહે છે કે કમ્પ્લીટલી બેબીના એટલે શું કે હાથ સીધો હોય, પગ સીધો હોય, કેમ કે જ્યારે બેબી બોર્ન થાય ત્યારે કમ્પ્લીટલી ફ્લેક્સ એટલે હાથ પગ વળેલા હોય, બરાબર, પણ એ ના હોય, કમ્પ્લીટલી બેબી સીધું હોય તો 0, કેમ કે બેબીને કશું જ અત્યારે અપઘાત સ્કોર 0 છે. પછી સમ ફ્લેક્શન, થોડુંક ફ્લેક્સ હોય ને એક્ટિવ બોડી મૂવમેન્ટ હોય એટલે રડતું હોય, બરાબર, ને હાથ પગ હલાવતું હોય તો એ 2 આપણે એને કન્સિડર કરીશું. હવે રિફ્લેક્સ રિસ્પોન્સ, આપણે કમ્પ્લીટલી કોઈ બી રિફ્લેક્સ પગમાં કે આપણે પાછળ રિફ્લેક્સીસ જોઈશું તો એક આપણે ચેક કરીશું તો એ રિસ્પોન્સ ના આપે તો 0. ગ્રીમસ એટલે થોડોક રિસ્પોન્સ આપે એટલે 1, ને આપણે જે રિફ્લેક્સ છે પિંચ કરીએ તો ટોપર ફ્લિક કરીએ એટલે પગનું જે લાઈક શું કહેવાય, પામ પ્લાન્ટર જે છે પગનો, ત્યાં આપણે ફ્લિકિંગ કરીએ તે રડે તો 2. હવે સ્કિન કલર બ્લુ પેલ હોય તો 0. બોડી લાઈક પિંક જેવો થોડોક હોય
अथवा तो एक्सट्रीमिटी ब्लू हो तो ए वन ने कम्प्लीटली पिंक हो बेबी तो टू तो स्कोरिंग आपे आपीशू। हवे जो अभ्यास स्कोर सेवन टोटली अभ्यास स्कोर ना टेन स्कोर हो कई रीते तो के टू रेस्पिरेशन ना टू हार्ट रेट ना टू मसल स्टोन ना टू रिफ्लेक्ट रिस्पोन्स ना टू स्किन तो कम्प्लीटली आज टू गणीए तो आप मेक्सिमम अभ्यास स्कोर टेन हो बराबर। हवे सेवन थी टेन ना वच्चे बेबी ने होय अभ्यास स्कोर आप चेक करिए तो नो डिप्रेशन। फोर टू सिक्स में आप जो ये बेबी ने तो के माइल्ड डिप्रेशन ने थ्री तो लाइक जीरो थी थ्री हो तो सीवियर डिप्रेशन आतु अभ्यास स्कोरी। हवे न्यूबॉर्न आइडेंटिफिक आ बधु इमीडिएट केर हती आ भी इमीडिएट केर छे। न्यूबॉर्न आइडेंटिफिकेशन एटले शू के डिलीवरी एरिया बे त्रण डिलीवरी एक साथे आई जाए वधारे मधर होय बेबी ने डिलीवरी थाय तेने आइडेंटिफिकेशन टेग मार्क आपणे छे ने बेबी ना हथेळी पर टेप रिस्ट पर क्या तो एंकल पर एवं टेग मार्क करे छे के मधर ऑफ दीस बेबीज सन दीस बेबीज डॉटर सॉरी दीस मधर सन दीस मधर डॉटर ए रीते आपणे कम्प्लीटली टेग करीए छे। आपणे मूवीजमां भी जोयुं हशे तो ए रीते टेग करीए एने कहेवाय न्यूबॉर्न आइडेंटिफिकेशन। विटामिन के एटले शुं के जे नियोनेटल हेमरेज छे के अंदर हेमरेजिक कंडीशन थाय एने प्रिवेंशन माटे आपणे विटामिन के आपणे आपीए छे 1 mg IM જ્યારે ટર્મ બેબી હોય ત્યારે પ્રીટર્મ બેબી હોય પ્રીટર્મ એટલે શું ટર્મ એટલે શું કે જે 38 to 42 weeks એ બોર્ન થાય પણ જે આગળ 38 weeks કરતાં પહેલાં જે બેબી બોર્ન થઈ જાય પ્રીટર્મ એમાં 0.5 mg IM। હવે શું કે બ્રેસ્ટ ફીડિંગ બરાબર ઇનિશિયલ બ્રેસ્ટ ફીડિંગ તો કે બેબી જ્યારે ડિલિવર થાય ત્યારે એને શું કહે છે કે 2 અવરમાં જ્યારે નોર્મલ ડિલિવરી હોય તો 2 અવરમાં ને સિઝરિયન સેક્શન હોય ત્યારે 6 અવરમાં બેબીને ફીડિંગ ચાલુ કરાવી દેવાનું બ્રેસ્ટ ફીડિંગ જેથી એનું એરવે બી ક્લિયર થાય સક્શનિંગ થ્રુ એનું જે ડાયજેશન સિસ્ટમ છે બધું સ્ટાર્ટિંગ થઈ જાય એટલે ઇનિશિયલ બ્રેસ્ટ ફીડિંગ। હવે જોઈશું ડેઇલી રૂટીન કેર આપણે ડેઇલી શું રૂટીન કેર કરીએ છીએ એ જોઈશું તો કે ધ મેજોરિટી ઓફ કોમ્પ્લિકેશન ઓફ ધી નોર્મલ ન્યૂબોર્ન મે અકર ડ્યુરિંગ ફર્સ્ટ 24 વિધિન 7 ડેઝ એટલે શું કહે છે કે જો કોઈ કોમ્પ્લિકેશન બેબીને થવાનું હોય તો એ 24 કલાકથી લઈ કે 7 દિવસ સુધી થઈ શકે છે સો એનું ક્લોઝલી ઓબ્ઝર્વેશન એની કેર કરવાની બરાબર જેથી બેબી હેલ્ધી અને સર્વાઈવ થઈ શકે લાઈફમાં। હવે ડેઇલી રૂટીન કેરમાં શું આવશે વાર્મથ બ્રેસ્ટ ફીડિંગ સ્કિન કેર કેર ઓફ ધી અમ્બેલિકલ કોર્ડ કેર ઓફ ધી આઈસ ક્લોથિંગ ઓફ ધી બેબી જનરલ કેર પછી ઓબ્ઝર્વેશન ટેકિંગ ઓર્થોપોમેટ્રિક મેઝરમેન્ટ ટેકિંગ એન્થ્રોપોમેટ્રિક મેઝરમેન્ટ એન્ડ ઇમ્યુનાઇઝેશન ને બીજું બધું અધર એડવાઇસ આપણે જે મધરને આપીએ એ। હવે વાંથ વાંથ એટલે ગરમા બરાબર તો વાંથ ઇઝ પ્રોવાઇડેડ કીપ અપ ધ બેબીઝ ટુ ડ્રાય વેપિંગ ધ એડિક્વેટ ક્લોથિંગ ટુ લેયર્સ એન્શ્યોર ધ હેડ એટલે શું કહે છે કે આપણે બેબીને કમ્પ્લીટલી વાર્મથ એટલે ક્લોથ પહેલાં તો એને ડ્રાય કરવાનું કોટન ક્લોથથી પછી બેબીને કમ્પ્લીટલી કપડાં જે ક્લોથ છે એ પહેરાવી દેવાના ને એનું જે હેડ છે એને કેપ વડે કવર કરવાનું બીકોઝ હાઇપોથેલેમસ આપણું ક્યાં છે હેડમાં જેથી એને ચાન્સીસ છે કે હાઇપોથર્મિયા આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ કમ્પ્લીટલી વાર્મથ મેન્ટેન કરીશું ત્યારે। પ્લસ તો કે ડીલે બાથ આમાં આપણે આમાં એક પોઈન્ટ રહ્યો કે ડિલે બાથ કેમ કે એનામાં શું કે આપણે આપણે બેબી બોર્ન થાય ને બાથ આપણે આપીએ તો એને શિવરિંગ ઠંડી ચડી જાય જેથી હાઇપોથર્મિયા થાય અને એ કન્ડિશન આવી જાય બેબીમાં એટલે આપણે બાથ નહીં કરવાનું પહેલાં આપણે કોટનથી કમ્પ્લીટલી વેપ આઉટ કરવાનું।
સેકન્ડ છે બ્રેસ્ટ ફીડિંગ, એ તો કમ્પ્લીટલી આપણે બેબીને કરાવીએ છીએ કે જ્યારે નોર્મલ ડિલિવરી હોય હાફ એન અવરમાં આપણે બે હાફ એન અવર ટુ ટુ અવર સુધી બ્રેસ્ટ ફીડિંગ સ્ટાર્ટ કરાવવાનું. સ્કિન કેર, સ્કિન કેરમાં આપણે જોઈશું તો જે બેબીઝના બોડી પર હશે મ્યુકસ ને બધું રિમૂવ આઉટ કરવાનું, ક્લીન કરવાનું કોટન એના ક્લોથથી. બિફોર હી સી પ્રેઝન્ટેડ ઇન ટુ ધ મધર, બેબી બાથ કેન બી ગીવન હોસ્પિટલ ઓર યુઝિંગ વાર્મ વોટર. જો કદાચ બેબીને ટુ ડેઝ પછી જો બાથ આપવાનું થાય તો વાર્મ વોટરથી બાથ આપવાનું, ને ત્યાં સુધી તો બેબીને ખાલી કોટનથી ક્લીન કરવાનું. કોડ, કોડ બ્લડ કલેક્શન, જ્યારે અમ્બેલિકલ કોડ હોય બરાબર, તો એનાથી કોડમાંથી જે બ્લડ છે એ લઈને ચેક કરાવવાનું બેબીનું બ્લડ ગ્રુપ, આ જેથી આપણને ખબર પડે કે બેબીને કોઈ ડિઝીઝ કન્ડિશન છે કે નહીં. કેર ઓફ ધી અમ્બેલિકલ કોડ, અમ્બેલિકલ કોર્ડની કેવી રીતે કેર કરવાની, તો કે બેબી ક્લીન રાખવાની, ડ્રાય રાખવાની, ને એના પર કશું બી મટીરિયલ, એન્ટીસેપ્ટિક, ટોપિક કે એ કશું બી વસ્તુ એના પર અપ્લાય કરવાની નહીં, કેમ કે હજુ બેબીની બસ બ્લડ વેસલ્સ છે એ હજુ એટલે એ વર્ક તો નથી કરતી, પણ એનાથી એના બેબીઝમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ રહે છે. ને બીજું શું ચેક કરવાનું કે જે અમ્બેલિકલ કોર્ડ છે એ 7 ડેઝમાં એના જાતે જ ખરી જાય છે બરાબર, તો આપણે એને એના જાતે જ રિમૂવ આઉટ થવા દેવાનું ને ડ્રાય રાખવાનો એરિયા. કેર ઓફ ધી આઈ, બીકોઝ લાઈક આઈમાં કોઈક એવું મ્યુકસ કે એના લીધે આઈ જે છે એની ક્લીન ન રહે, તેને ક્લીન કરવા માટે કોટન સ્વેપ સોપ કરવાનું નોર્મલ સ્લાઇનમાં, ને પછી લાઈક ઇનર કેન્થસ, એટલે આ જે ઇનર કેન્થસ છે એનાથી લઈ કે આઉટર કેન્થસ સુધી બેબીની આઈસ છે એ ક્લીન કરવાની. ક્લોથિંગ ઓફ ધી બેબી, કોટન સોફ્ટ જે લૂઝ મટીરિયલ છે એ બેબીને પહેરાવવાનું, ને બેબીનું હેડ કમ્પ્લીટલી વિયર હેડ કવર હોવું જોઈએ. ને બીજું શું કહે છે કે બેબીને જે નાયલોન કી છે મટીરિયલ નેપકીન તો એ બધું અવોઇડ કરવાનું, કેમ કે બેબીને રેશિસ થવાના ચાન્સીસ છે, એટલે કોટન ફ્રોક જ પહેરાવવાનું. હવે બેબી કેર, બેબીની કેરમાં મેઇનલી આ બી ઇમ્પોર્ટન્ટ છે કે હાર્મફુલ કેવી ટ્રેડિશનલ પ્રેક્ટિસ હોય છે જે બેબીને હાર્મફુલ થઈ શકે છે, કે એવી ટ્રેડિશનલ, એમાં ફર્સ્ટ કેવી ટ્રેડિશનલ પ્રેક્ટિસ છે કે યુઝ ઓફ અનક્લીન સબસ્ટન્સ સચ એઝ કાઉ ડંગ, અમ્બેલિકલ જે કોડ છે એના ઉપર કોઈ બી વસ્તુ લાઈક કંકુ ને એ કરે, બટ એ બેબીના ઇન્ફેક્શન માટે ઇમ્પોર્ટન્ટ. પછી અમુક અમુક જે કસ્ટમમાં કેવું હોય કે ઇમિડિયેટ બાથિંગ આપે છે એ હાર્મફુલ છે, કેમ એનાથી ચાન્સીસ છે કે હાઇપોથર્મિયા થવાના, એટલે ઇમિડિયેટ બાથિંગ બી અવોઇડ કરવાનું. પછી કે યુઝ ઓફ પ્રીલેક્ટલ ફીડ, એટલે શું કહે છે મધ ચટાડ્યા તે તો 6 મંથ સુધી એક્સક્લુસિવ બ્રેસ્ટ ફીડિંગ જ આપવાનું, વોટર બી આપવાનું નહીં ચાઈલ્ડને બરાબર, જે વોટર છે બધી જ વસ્તુ બેબીને બ્રેસ્ટ મિલ્કમાંથી મળી રહે છે, એટલે આપણે કોઈ બી ફીડ એડિશનલ ફીડ આપવાનું નહીં. એપ્લિકેશન ઓફ કાજલ ઓન ન્યૂબોર્ન આઈસ, ન્યૂબોર્ન હજુ બેબી આવ્યો હોય તો એને પર કાજલ મૂકી દે, એનાથી કન્જક્ટિવાઇટિસ થવાના ચાન્સીસ છે. ઇનિશિએશન ઓફ ધી ઓઇલ ડ્રોપ્સ ઇન ટુ ઇયર એન્ડ નોસ્ટ્રિલ, તો કે ઇયર પર ડ્રોપ્સ મૂકે, નોસ્ટ્રિલ્સમાં ડ્રોપ્સ મૂકે, તો એ બધું બેબીને ઇન્ફેક્શન થાય. ડ્યુરિંગ બાથિંગ ધ બેબીઝ યુઝ અનહાઇજેનિક હર્બલ વોટર, એ લોકો અનહાઇજેનિક હર્બલ વોટર લાઈક મધનું પાણીથી નવડાવે, લીમડાના પાણીથી, તે વસ્તુ બધી અવોઇડ કરવાની, નોર્મલ હોટ લાઈક વોર્મ વોટરથી જ બેબીને બાથ આપવાનું. પછી બીજું આ બધી કન્ડિશન છે. પછી કે ઇન્ટ્રોડક્શન ઓફ આર્ટિફિશિયલ ફીડિંગ લાઈક
કાઉ મિલ્ક એ લોકો કે પહેલું બેબીને ગાયનું દૂધ આપવાનું પછી મધરનું સ્ટાર્ટ કરવાનું. તો આપણે એક્સક્લુસિવ બ્રેસ્ટ ફીડિંગ શું કહે છે, 6 મંથ સુધી ઓનલી મધર્સનું મિલ્ક. પણ જો મધરનું બ્રેસ્ટ મિલ્ક ના આવતું હોય તો ડૉક્ટરની પ્રિસ્ક્રાઇબ થી આપણે ડૉક્ટર કે એ પ્રમાણે બેબીને ફીડ કરાવવાનું. આ હતી ટ્રેડિશનલ લાઈક આવી બધી માન્યતા હતી જે આપણે એ માન્યતાને નહીં ફોલો કરવાનું. થેન્ક યુ.